તમે વિડીયોમાં જે પંખો જોઈ રહ્યા છો એને એકવાર હું ચાલુ કરીને બતાવી દઉં એટલે તમને ખબર પડી જશે કે આ પંખામાં શું પ્રોબ્લેમ થાય છે. તો તમે મિત્રો થોડું ધ્યાનથી સાંભળજો. હું પંખાને ચાલુ કરું છું. તો જેવો હું પંખો ચાલુ કરું છું એવું જ તે સ્ટાર્ટિંગમાં પંખામાં ખૂબ જ અવાજ આવે છે અને પંખાની ફરવાની સ્પીડ ધીમી થઈ ગઈ છે. તો આવી રીતે જે પંખામાં અવાજ આવે છે મિત્રો, એમાં કોઈ આપણે દુકાને રિપેરિંગ કરવા માટે લઈ જવાની જરૂર નથી. આમાં એક નાનકડી વસ્તુ કરવાની હોય છે. તો આ વિડીયોમાં હું તમને બતાવીશ કે આ જે અવાજ આવે છે આને આપણે ઘરે કઈ રીતે વ્યવસ્થિત કરી શકીએ. તમારે દુકાને લઈ જવાની જરૂર નહીં પડે અને તમારે જો કન્ટિન્યુઅસ તમે આવો અવાજ આવતો હશે અને ચલાવશે તો તમારે ચોક્કસ ટૂંક સમયમાં વાઇન્ડિંગ કરાવવા માટે લઈ જવું પડશે અને તમારે ખાલી ખોટા પૈસા બગાડવા પડશે. તો ટૂંક સમયમાં વાઇન્ડિંગ માટે તમારે પૈસા ખર્ચ કરવા ના પડે. તો એના માટે આ વિડીયો આખો જોઈ લેજો તો તમને ખબર પડી જશે કે પંખાને આપણે ઘરે કઈ રીતે વ્યવસ્થિત કરી શકીએ. જે અવાજ આવે છે અને તમારો પંખો 100% ઓકે થઈ જશે. તો ચાલો હું આ પંખાને એકવાર નીચે ઉતારી લઉં. તો તમે જોઈ શકો છો મેં પંખાને નીચે ઉતારી લીધો છે અને આજે આપણા પાંખડા તમે છે એ મિત્રો ખોલી લેવાના છે. તો એકવાર હું ફટાફટ આ સાફ કરી દઉં અને ખોલી લઉં છું પાંખડા. તો આપણે પંખાને સર્વિસ કરવા માટે મિત્રો તમે જે આ પંખાની ઉપરની બોડી જોઈ રહ્યા છો એ આપણે ખોલવી પડશે. તો બોડીને ખોલવા માટે મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો પંખાના અને કેપેસિટરના અહીંયા જે કનેક્શન લાગેલા છે એ ખોલી લેવાના છે. તો તમને જો પંખાના કનેક્શન અને કેપેસિટરના કનેક્શન ખબર ના હોય કે કઈ રીતે લગાવવાના છે તો તમારે ખોલતા પહેલાં એક આનો સ્ક્રીનશોટ કે ફોટો પાડી લેવાનો છે, જેથી તમને લગાવતા ટાઈમે કોઈ મુશ્કેલી ના પડે. તો અહીંયા હું પહેલાં કેપેસિટર અને પંખાના કનેક્શન ખોલી લઉં છું. તો આ રીતે મિત્રો કેપેસિટર અને પંખાના કનેક્શન ખોલી લેવાના છે. તો હવે શું કરવાનું છે, આજે આપણા પંખાના 3 વાયર છે એને આપણે સાચવીને ધીમે રહીને આવી રીતે કરીને એને અહીંયા ઉપરથી આ પાઇપ તમે જોઈ રહ્યા છો અહીંથી નાખીને અહીંયા ઉપર કાઢી લેવાના છે. એટલે આપણે આ બોડી ખોલવામાં કોઈ વાયર ડેમેજ ના થાય. અને આમ પણ એ વાયર તમે ઉપર કાઢશો તો જ આપણી બોડી ખુલશે. તો અહીંયા જે આ વાયર તમે જોઈ રહ્યા છો એ આસાનીથી આ રીતે અહીંયા ઉપર નહીં આવે. તો હું એના માટે તમને એક રસ્તો બતાવું. તમારે એક આવો વાયર લેવાનો છે નાનો, કાં તો પછી તમે એક નાનો તારનો ટુકડો પણ લઈ શકો. તો અહીંયા હું તમને બતાવી રહ્યો છું મિત્રો, એ પ્રમાણે તમે ધ્યાનથી જોજો તો તમને વધારે ખબર પડશે. ઇલેક્ટ્રિક ફિલ્ડમાં છે એમને તો મિત્રો ખબર જ હશે, એ જાણતા હોય છે. પણ જે મિત્રોને ખબર નથી તો એમના માટે બહુ જ માહિતીવાળો વિડીયો રહેશે અને જે આવી નાની નાની ટેકનિકો છે એ તમને જાણવા મળશે. તો મિત્રો આ વાયરને આપણે ટેપથી અહીંયા જોડી દેવાનો છે વ્યવસ્થિત. તો આપણે આ વાયર ટેપ છે એનાથી હું લગાવી દઉં છું એટલે આપણો કેબલ તમે જોઈ શકશો આરામથી નીકળી જશે. તો ટેપ વ્યવસ્થિત લગાવી દેવાની છે અને પછી ધીમે ધીમે આ વાયરને આપણે ખેંચવાનો છે. તો તમારે તો એક વસ્તુ કહી દો મિત્રો, તમારે ટેપ બહુ વધારે પણ નથી લગાવી દેવાની, કેમ કે તમે વધારે ટેપ લગાવી દેશો તો આ જે આપણી પંખાની આ પાઇપ છે શાફ્ટ એમાં જગ્યા જ નહીં રહે, તો વાયર આપણો નહીં નીકળે. તો આ રીતે ધીમે ધીમે ખેંચતું જવાનું છે અને આ વાયરને આપણે અહીંથી થોડું દબાવતું જવાનું છે. આ તમે જોઈ શકો છો અહીંથી દબાવતું જવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો. અને મિત્રો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે તમારે કે આ કામ ધીમે ધીમે શાંતિપૂર્વક કરવાનું છે, કેમ કે જો તમારો આ વાઇન્ડિંગનો વાયર એકાદો ડેમેજ થઈ જશે, તૂટી જશે તો આપણે તકલીફ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો મિત્રો આપણા ત્રણેય કેબલ અહીંયા ઉપર આવી ગયા છે આરામથી. તો હવે આપણે આ જે બોડી ખોલવા માટે તમે અહીંયા જે 3 સ્ક્રૂ જોઈ રહ્યા છો એ આપણે ખોલી લેવાના છે. તો હું તમને ખોલીને બતાવી દઉં. અને મિત્રો વિડીયો થોડો લાંબો જશે પણ તમને માહિતી પૂરેપૂરી મળશે, તો તમને કંઈક નવું શીખવા મળશે. અને મારો ટાર્ગેટ પણ એવો જ હોય છે મિત્રો કે જે આપણા મિત્રો છે એમને કંઈક નવું શીખવા મળે. તો તમે ધ્યાનથી જુઓ મિત્રો, અહીંયા આપણે જેવા 3 સ્ક્રૂ ખોલ્યા એવી રીતે આ પંખાની ઉપરની બોડીનો ભાગ છે એ ઉપર આવી ગયો છે. જો તમારે એવી ડાયરેક્ટ ઉપર ના આવે તો તમારે થોડું ધીમે ધીમે અહીંથી આમ તમે પ્રેસ કરશો એટલે ઓટોમેટિક ઉપર આવી જશે. વધારે કોઈ તકલીફ નહીં પડે, આરામથી ખુલી જશે. તો તમારે ધીમે રહીને ચારે બાજુથી વ્યવસ્થિત બેલેન્સ રહે એ રીતે ધીમે ધીમે તમારે આ રીતે ઉપર આ બોડી છે એને ઉપર આ રીતે લઈ લેવાની છે. જોઈ શકો છો જે આપણે આ અહીંયા તમને રિંગ દેખાય છે એ આપણે બેરિંગનું ઉપરનું જે કવર હોય છે એ છૂટું પડી ગયું છે.
અને તમે અહીંયા જુઓ, હું તમને થોડું નજીકથી બતાવું કે આપણા બેરિંગના જે સરા છે, જે અંદરના બોલ હોય છે, એ કમ્પ્લીટ ઓકે જ છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ જે કવર છે એ છૂટું પડી ગયું છે. અને આમ પણ એ કવર તો છૂટું પડી જ જાય છે. તમે ગ્રીસ લગાવીને આપણે ફરીથી કવર ઉપર મૂકી દઈએ તો એ ઓકે થઈ જાય છે, એનો કોઈ પ્રોબ્લેમ નથી. તો આ રીતે ઉપર અને નીચેની બે બેરિંગમાં સરા ઓકે છે, બેરિંગ પણ ઓકે છે. તો હું આ બે બેરિંગને એકવાર ક્લીન કરી લઉં છું. તમારે પેટ્રોલ કે કેરોસીનથી વ્યવસ્થિત ક્લીન કરી લેવાનું છે. તો શું, જે જૂનું આજે આપણું ગ્રીસ જે જામ થઈ ગયું હોય એના લીધે આપણી બેરિંગ જામ થઈ ગઈ હોય. તો હું આ બે બેરિંગને એકવાર ક્લીન કરી દઉં છું, પછી હું તમને બતાવું. આ બેરિંગ મેં અહીંયા પેટ્રોલથી એકદમ મસ્ત રીતે ક્લીન કરી દીધી છે અને આ બેરિંગ એકદમ ફ્રી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, હું તમને એકવાર આ ફરાવીને પણ બતાવી દઉં. આ આપણું એકદમ જે આપણો પંખાનો જે આ ભાગ છે એકદમ ફ્રી ફરે છે. તો આ રીતે ઉપરની બેરિંગ એક અને આ જે નીચેની બેરિંગ છે એ પણ મેં ક્લીન કરી દીધી છે. એ પણ એકદમ ફ્રી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, મારો કહેવાનો મતલબ એ છે કે આ બેરિંગમાં મેં તમને વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું હતું કે આપણી બેરિંગમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો આ બેરિંગમાં જે જૂનું ગ્રીસ હોય છે એ જામ થઈ ગયું હોય છે, એના લીધે આપણી આ બેરિંગ થોડી જામ થઈ જાય એટલે પંખામાં અવાજ ચાલુ થઈ જાય છે. તો મિત્રો, આ ગ્રીસ છે, તમારા ઘરે કોઈ પણ આપણે ગ્રીસ હોય એ ગ્રીસ તમારે લઈ અને આ બેરિંગમાં વ્યવસ્થિત ભરી દેવાનું છે. તો હું આ એકવાર તમને બતાવી દઉં. તો આપણે બેરિંગમાં વ્યવસ્થિત રીતે ગ્રીસ ભરી દેવાનું છે, આખી બેરિંગમાં પરફેક્ટલી ફૂલ રીતે. હવે જે આપણે આ બીજી બેરિંગ છે એમાં પણ હું ગ્રીસ ભરી દઉં છું. તો આ રિંગ ઉપર પણ ગ્રીસ લગાવી દેવાનું છે અને પાછી આપણે બેરિંગ ઉપર મૂકી દેવાની છે. તો મિત્રો, આ રીતે આપણે બેરિંગને ગ્રીસ લગાવીને વ્યવસ્થિત કરી દીધી છે, એટલે કે સર્વિસ કરી દીધી છે. હવે હું એકવાર આ પંખાને આખો ફિટ કરી દઈશ અને ઉપર લગાવીને હું તમને બતાવીશ. કારણ કે મિત્રો, હવે જે આ પંખાને ફિટ કરવાની આખી પદ્ધતિ હું તમને ફરીવાર બતાવવા જઈશ તો આપણો વિડીયો બહુ લાંબો થઈ જશે. તો મેં તમને ખોલતી વેળાએ તમને બતાવી દીધું હતું કે કઈ રીતે ખોલવાનો છે, એવી જ રીતે આપણે કમ્પ્લીટ ફિટ કરી લેવાનો છે. તો મેં પંખો ફિટ કરીને પાછો લગાવી દીધો છે આપણે ઉપર જગ્યાએ જ્યાં હતો ત્યાં જ તે. હવે હું કમ્પ્લીટ તમને એકવાર ચાલુ કરીને બતાવીશ. આપણે જ્યારે પાંખડા ફિટ હોય અને પંખો ચાલે ત્યારે પંખા ઉપર વધારે લોડ આવે તો જ આપણને પરફેક્ટ ખબર પડશે કે આપણો પંખામાં અવાજ આવે છે કે નહીં. તો તમે ધ્યાનથી સાંભળજો કે આપણે પહેલાં મેં તમને બતાવ્યું હતું કે અવાજ આવે છે, મેં તમને અવાજ સંભળાયેલો હતો. હવે તમે એકવાર અવાજ સાંભળજો. તો હું ચાલુ કરું છું પંખાને. તો મિત્રો, મેં અત્યારે પંખાની સ્વિચ બંધ કરી દીધી છે અને હવે આપણા પંખામાં બિલકુલ અવાજ નથી મિત્રો. પહેલાં મેં તમને સ્ટાર્ટિંગમાં બતાવ્યું હતું કે આપણે ચાલુ કરીએ પંખો તો કેટલો અવાજ આવતો હતો અને રનિંગમાં પણ અવાજ આવતો હતો. હવે પંખો ચાલુ થાય તો બી અવાજ નથી આવતો અને આપણે રનિંગમાં પણ બિલકુલ અવાજ નથી આવતો. મેં તમને એકદમ નજીકથી સંભળાવી દીધું છે એટલે તમને વધારે ખબર પડે. તો મિત્રો, મારો કહેવાનો મતલબ એ હતો કે આ રીતે આપણે પંખામાં જે અવાજ આવતો હોય તો આપણે ઘરે ખોલીને બેરિંગ સર્વિસ કરી દેવાની છે અને પંખો આરામથી આપણે ઘરે આ રીતે વ્યવસ્થિત ઓકે કરી શકીએ. આપણે બહાર રિપેરિંગની દુકાને લઈ જવાની જરૂર નથી. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જે મિત્રો પહેલીવાર ચેનલ ઉપર વિડીયો જોઈ રહ્યા છે તો એમની મારી ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હું તમને મળું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ.